11 પછીનું ટેલિવિઝન કેટલા લોકો જુએ છે? શું જુઓ છો તમે 11 પછી? ફૂટબોલ. અચ્છા, 11 એ નહીં, 12 પછીનું, આમ 12, 12:30, 1 પછીનું FTV જોવે છે. બેટા, ઇન્ટરનેટ જેવી વસ્તુ નથી, ખબર તને? જો અનુભવ્યો છો એ બંધ કરી દે બેટા. કમ ટુ ધ બ્રાઇટર સાઈડ. કેટલું બધું નવું નવું મળશે. ગાંડો થઈ જઈશ તું. આમનો વિડીયો ખાસ જોજે. એમાં કાકા તમે શું હસો છો યાર? તમે જોયો છે વિડીયો? ક્યાં વાત હે? કાકા રોક્સ. 11 ઓન ધ રોક્સ નહીં, કાકા રોક્સ. આ મેં કીધું ને. 11 પછી એક જમાનો હતો જ્યારે દેશ જ તમને કહી દેતો કે હવે સૂઈ જાઓ. કેટલા? how many Gujaratis in the house? Make some noise. How many non-Gujus? अभी देखो, मैं तुम्हारे लमड़े लखाया हूं ना. मेरे को आवड़ेगा, मैं उतना करूंगा, तुम चला लेना बाकी. કારણ કે તમે 11 પછી છે ને, પેલા એક જમાનો હતો જ્યારે દેશ જ તમને કહી દેતો કે સૂઈ જાઓ. પેલા 11 પછી શું આવતું ખબર છે? જર્મરી આવી જતા હતા. देखो, जर्मरिया का मतलब मैं बताता हूँ. ऐसा काला और सफेद टपका आता था. और सड़ंग सुबह तक आता था. આખું આવું ચાલતું. અને એ નહોતું આવતું ત્યારે ઓલો રેનબોની પટ્ટી આવી જતી. બટ હવે એવું નથી રહ્યું. નાઉ ધેર ઇઝ ટેલિવિઝન આફ્ટર 12. There is television 24/7. શું આવે છે 12 પછી? 12 વાગ્યા પછી શું આવે છે? તમને ખબર છે? યસ, એક્ઝેક્ટલી, ટેલિબ્રોન્સ. પણ એકમાત્ર એવી ચેનલ છે જેમાં આવું કશું નથી થતું. ના બાપા, આની પિન ત્યાં જ ચોંટી જાય છે. અલ્યા FTV માં એ વખતે શું આવે ખબર છે? કે ઓલું આ બોફ્લેક્સ વાપરો ને આમ વર્જિશ કરો ને તેમ હતું. લે, જો ના કર. શું એમને જરૂર નથી પડતી? એમ ક્યાં બાત હે? નેટફ્લિક્સ થી ઊંચો જુઠ્ઠું બોલે છે. એક માત્ર એવી ચેનલ છે જેમાં આવું કશું જ નથી આવતું, અને એ છે આપણી ટીવી ગુજરાતી. ડુ યુ નો વાય? Because they are cooking. 24 કલાક રાંધવાના પ્રોગ્રામ આવ્યા કરે છે. રાંધવા સિવાય ધંધો જ નથી યાર. તમે બપોરે જુઓ રસોઈ મેજિક, સાંજના જુઓ કિચનની રાણી, રાતના 3 વાગે જુઓ તો રિપીટ ઓફ રસોઈ મેજિક. એટલે રાતના 3 વાગે કયા માસી રાંધે છે યાર? Literally, no, I genuinely want to know. કયા માસી છે રાતના? ચિંતુના પપ્પા ઉઠો, જલ્દી પેન પેપર લઈ લો, જલ્દી. હા, લખો 2 કાંદા 1 લસણ. સોરી, લસણ નથી, ગાજર છે. લખો. જલ્દી લખો, નહીં તો મારી રેસિપ વહી જશે. What the hell is રેસિપ? ચલો સારી વસ્તુ છે યાર, રાંધવું જોઈએ. કારણ કે ગુજરાતી પાકકલા, ગુજરાતી ક્વિઝિન ઇઝ વર્લ્ડ ફેમસ. બરાબર, એ સારી વસ્તુ છે. પણ આ ઘોઘરા નીચે ઉતરે એવું કંઈક રાંધો યાર. કેવી ખતરનાક આતંકવાદી આઈટમો પેદા કરી છે ખબર છે? મેક્સિકન ઢોકળા. વોટ ધ હેલ ઇઝ મેક્સિકન ઢોકળા? બીજી વસ્તુ, ચીઝ ચાઇનીઝ ઊંધિયું. બધા જ ગુજરાતીઓને ખબર છે ઊંધિયું ઇઝ ઓલરેડી અ જોઈન્ટ ફેમિલી આઇટમ. એમાં બીજું કશું જ નાખવાની જરૂર ના હોય. વધ્યું ઘટ્યું એમાં નાખવાનું હોય. અને ત્રીજી તો આતંકવાદી વસ્તુઓ. અમે તો કેટલા બધા પ્રોગ્રામ્સ કરતા હોય છે. લગ્નની સીઝન આવે, અમારે પરફોર્મ કરવા જવાનું. હવે તો આ કેટરિંગમાં ચાલુ થઈ ગયું છે. આ બધા વેચે છે, ખબર છે તમને? આ તો અદ્ભુત આઈટમ છે. ચોકલેટ ઢોંસા.
પહેલા તો અમદાવાદમાં આપણે મુંબઈની વાત નથી, ત્યાં એ બાજુ તમે જાઓ ને એટલે ઢોંસા શબ્દ વપરાય. ગાળ જેવું લાગે એ ઢોંસા અહીંયા. વગર મફતના ચંદ્રબિંદુ નાખી દીધું છે. વો ટક્કા નહીં હે માસી. આ તો હમણાં ગયા અઠવાડિયે આ તો જોકમાં લખો બી નહોતા. આ તો એડ અત્યારે એટલા માટે કરું છું, આઈ વોન્ટ ટુ શેર ધીસ ઇન્ફોર્મેશન. સાઉથ ઇન્ડિયન તમે લોકો અહીંયા બધા સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ્સમાં ગયા છો, ત્યાં એક ચટણી આવે છે બરાબર, તમને ખબર હોય મલગાપુરી ઓર ગન પાવડર. તમને હમણાં અમદાવાદના એક લગ્નમાં ત્યાં નીચે લખેલું મરઘાપુરી. મેં કીધું આ જૈનોના લગ્નમાં ક્યાં તમે મરઘો ને શું આ મરઘાપુરી ભાઈયા. હું કહું કે કઈક આ ઘોઘરા નીચે ઉતરે એવું કઈક રાંધો યાર. રાંધ કર્યા કરે. હવે એમાં મારા માસી ગયેલા. અહીંયાથી છે કોઈ બહેનો જે કુકરી શોમાં જે આવ્યા છે કોઈ? કોણ? રુચિ. તમે ગયા છો? ક્યાં છો રુચિ? રુચિ ગઈ હતી તું? નહોતી ગઈ? અચ્છા કશો વાંધો નહીં. કુકરી શોઝમાં અથવા એમાં મારા માસી ગયેલા. ભદ્રા માસી. ભદ્રા માસી 5,500 કિલોના છે એપ્રોક્સિમેટલી. બરાબર. અરે નવવારી સાડી શું આખા આ બિલ્ડિંગ ને ફરતી જેટલી સાડીઓ ભેગી કરો તોય ના માય. બરાબર. એ ગયા હતા અને સાડલો પહેરેલો. અલિયા તમે જુઓ તો મેં કીધું આ નથી, દીકરાના લગ્ન નથી. ના હું ટીવી પર આવવાની ને એટલે આવું જ પહેરાય. જગ્ગા મગા મલા બગા. એમાં સાડીમાં આભલા નહોતા, આભલામાં ક્યાંક વચ્ચે સાડી હતી. અને છે ને મને વાંધો કઈ નથી, તમે રાંધો પણ કાં તો ગુજરાતીમાં રાંધો કાં હિન્દીમાં રાંધો, અને ઇંગ્લિશ તો સાવ રહેવા દેજો, કારણ કે તમારે બાપે માર્યા વેર છે. અચ્છા, એમાં પાછી એક એન્કર હતી જે લોકોને ફિલ્મો ના મળી હોય. લોહી ભીની ચૂંદડી કેવી પિક્ચરો કરી હોય, કાકરામ કમાકમી, એવી બધી માતાજી આઈ એમ કમિંગ, આવી બધી પિક્ચરો જે કરી હોય ને એની એ હિરોઈન એ ત્યાં હતી. અને એ આખો પ્રોગ્રામ એ લોકો કરે અને પછી માસીએ જે પાંગડો વાટેલો ને હું તમને કહું હવે બરાબર કે અચ્છા ભદ્રબેન આજે આપણે શું બનાવીશું? આજે છે ને આપણે સેન્ડવિચ બનાવવાની છે. સેન્ડવિચ ને એટલું ખેંચે કે સભ્ય થઈ ગઈ જાગી. અચ્છા, તો એના માટે આપણે શું લેશું? એના માટે છે ને સૌથી પહેલા આપણે કેબેજ લેવું પડશે. કેબેજ. કાઠિયાવાડીઓને શરમ આવે એવો શબ્દ ઈજાદ કર્યો છે. કેબેજ. માસી તમારે બોલવાનું છે ખાલી કોબીજ. It's not that far from the original word. પણ ના કેબેજ. અચ્છા આનું આપણે શું કરશું? આને સૌથી પહેલા છે ને આપણે આ નાના પીસીસ બનાવી નાખવાના છે. મેં કીધું પીસીસ ના આવે, અર્થનો અનર્થ થઈ જાય. પીસીસ. અને પછી શું કરશું? પછી છે ને સૌથી પહેલા આપણે ગેસ ચાલુ કરશું. અને ગેસ ચાલુ કરે અને એ લાઇટર થી ચાલુ કરે. બરાબર. મારા નામના લાઇટર આવે છે ત્યાં આજકાલ, ઓજસ લાઇટર. મારા નામનું કશું પરફ્યુમ કે જાંગિયા કે બનિયાન કશું આવ્યું જ નથી, સીધું લાઇટર જ આવ્યું. અને તમે માનશો નહીં, ટીવી વાળા બકાયદા તમને શોર્ટ બતાડ્યા કઈ રીતે ગેસ ચાલુ કરવાનો. એટલે અમને ભાન નહીં પડતી ગેસ કઈ રીતે ચાલુ કરવાનો. અમે ઘરે છાણા થાપીને ચૂલામાં નાખીને રાંધતા આવીશું. હવે શું કરીશું? હવે છે ને આપણે આ કેબેજને આપણે ડીપ ફ્રાય કરી નાખવાના છે. કેમ તમે તળશો બોલશું તો કેબેજને નહીં ગમે? એ રીસાઈ જશે. ના હું નહીં તળાવું. પછી આખું બધું થઈ જાય એ તૈયાર કરી દે. હવે છે ને આઈટમ રેડી થઈ ગઈ છે અને હવે આની ઉપર આપણે ધાણા નાખીને આને ગાર્નિશ કરીશું. 65 વર્ષના ભદ્રા માસી નેશનલ ટેલિવિઝન પર આવી સિસોટીઓ મારે કેવું બીભત્સ લાગે યાર. અને આ આઈટમ તો છે ને ખાસ કરીને વેકેશનમાં તો કિડ્સ ને બહુ ભાવે છે. કિડ્સ કેમ માતૃભાષા નથી વાપરતા?
મારા દીકરીને ભાવે છે, મારી દીકરીને ભાવે છે, મારા દીકરાને ભાવે છે. કિડ્સ ઓલું ભૂલે છું કે કીડ એનું ઘરે જોતું હોય ને તો આમ આજથી અમારી મમ્મી નથી, હું ઘર છોડીને જાઉં છું, લાવ મારું ટીંગલું. ખરેખર યાર. અને પછી છે ને હવે પહેલાના જમાનામાં ત્યાં બધું પૂરું થઈ જતું હતું. હવે આખું નવું એનું આવ્યું છે. તમને ત્યાં એના એ આખા કે હું જે બી કંઈ બનાવું છું ને એની ફર્સ્ટ ટ્રાયલ તમારા હસબન્ડ ઉપર જ કરું છું. હવે ત્યાં હસબન્ડ ઉભા રહે છે અને એ લોકોને એપ્રન આપવામાં આવે છે જે એને વિનર તરીકે પહેરાવે કે આ બેન જીત્યા એમ. તો એમને પૂછેલું તો હિતેશ માસા ગયેલા. હિતેશ માસા હવે ગુજરી ગયા છે, સ્વર્ગીય હિતેશ માસા, બરાબર. એ ત્યાં ગયા એટલે એમના ખાવાના લીધે ગુજરી ગયા, અમને એવું જ લાગે છે, અમે કહેતા નથી. તો હિતેશ માસાને પેલી એન્કર એ દોડ દઈ ત્યાં ગઈ પાછી આવી કે હિતેશભાઈ તમે ભદ્રા માસીની પાક કલા વિશે કંઈક કહો. હિતેશભાઈ નેશનલ ટેલિવિઝન ઉપર એ પર લઈને ઉભા થયા. ભદ્રા બહુ સારું રાંધે છે, રોજ રાંધે છે, ઘરના બધા જ લોકો ના પાડે તો પણ રાંધે છે, અને સ્વાદ અસલ મારી માં જેવો આવે છે. આલે પ્યાર. અને મેં કીધું એમને કોક ચંદ્રક આપો, એમને મેડલ આપો કે હજી જીવી ગયા, ટકી ગયા એનું ખાઈ ખાઈને યાર. અને દરેક વસ્તુ માટે કે આજે આપણે બનાવ્યું, આજે આપણે શું બનાવશું, આજે આપણે છે ને વેકેશન ફેમસ આ બનાવશું, આજે આપણે લગનની લાપસી બનાવશું. હું તો રાત જોઉં છું દરેક ઓકેશન. આજે શું બનાવવાનું છે? આજે આપણે બેસણાના લાડવા બનાવવાના છે, જે બહુ ફેમસ છે. અને એ ખાધા પછી તો જનારી આત્મા બહુ બ્લેસિંગ્સ આપે છે, બ્લેસિંગ્સ. અમારી બધી નોટિફિકેશન્સ મેળવવા બેલ આઇકોન પર ક્લિક કરો અને ઓપ્શન્સમાં જઈને ઓલ સિલેક્ટ કરો. એન્ડ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. સબસ્ક્રાઇબ કરીને જતી રહેજે.